હેલો ફ્રેન્ડ્સ, ઉમિયા ફૂડમાં તમારું સ્વાગત છે। તો આજે આપણે બનાવીશું ગુજરાતી ટ્રેડિશનલ લાપસી ગોળવાળી, એ પણ કુકરમાં। તો ગોળવાળી લાપસી બનાવવામાં એ બે નાની વાટકી ઘઉંનો આ કરકરો લોટ જે આવે છે લાપસીનો, એ મેં લીધો છે। એમાં આપણે 3 ચમચી જેટલું ઘી એડ કરીશું। તમે કોઈ પણ વાટકી સેટ કરો, એક વાટકી લેવાની, એ રીતે જ આપણે બધું માપ લેવાનું। હવે આ રીતે સરસ આપણે મોણ આપી દઈશું આપણે જે લોટ છે લાપસીનો, એને સરસ ઘી બધામાં આવી જાય એ રીતે આપણે મિક્સ કરી લઈશું। સરસ છૂટી છૂટી આપણી લાપસી તૈયાર થશે। કુકરમાં બનાવશું, વાર બી નહીં લાગે અને સરસ છૂટી છૂટી લાપસી તૈયાર થઈ જશે। આપણે ડાયરેક્ટ બનાવીએ તો તપેલીમાં નીચે ચોંટે છે ને ઘડી ઘડી ચલાવવું પડે છે, એ બધી પ્રોસેસ નીકળી જશે। તો આ સરસ મિક્સ થઈ ગયું છે। હવે આપણે ગોળની લાપસી છે એટલે આપણે ગોળનું પાણી બનાવીશું। બીજી એક મેં નાની તપેલી લીધી છે, એમાં આપણે જેટલો ભેળેલું લીધેલો જાડો કકરો લોટ, એનાથી અડધો ગોળ, એટલે મેં આ 2 કપ ઘઉંનો જાડો લોટ લીધો હતો, એની સામે 1 કપ ગોળ લઈશું આપણે। અને એમાં આપણે હવે 1 કપ પાણી લઈશું। જેટલો ગોળ એટલું પાણી, અને એનાથી ડબલ આપણે જાડો લોટ। હવે આને આપણે ગોળને પીગાળી લઈશું, એટલે આપણે ગેસ પર થોડું ગરમ થાય એટલે આપણું ગોળ ઓગળી જશે। આપણે બહુ ગરમ પાણી એમાં એડ નથી કરવાનું, એટલે આપણે આને થોડું ગરમ થાય, આપણે હાથ અડકી શકીએ એવું ગરમ કરીશું ને ગોળ ઓગાળી લઈશું। તો સરસ ગોળ પીગળી ગયો છે અને પાણી પણ થોડું ઠંડુ થઈ ગયું છે। હવે આ પાણીને આપણે ગાળી અને આપણે જે લાપસીનો બેટર લાપસીનો લોટ તૈયાર રાખેલો એમાં આપણે એડ કરી દઈશું। તો એને ગાળી લઈશું, એટલે ગોળમાં કોઈ પણ કચરું હશે તો નીકળી જશે। હવે બધું આપણે મિક્સ કરી લઈશું। તો બધું મિક્સ થઈ ગયું છે। આ રીતનું આપણે લાપસીનું બેટર રાખવાનું। જો તમારે આ સમયે જો થોડું ઢીલું હોય તો તમે અંદર ભેળેલું એડ કરી શકો। જે ઘઉંનો લોટ કકરો આવે ને એમાં ભેળેલું કહીએ, એ તમે એડ કરી શકો। હવે આ રીતે સરસ સરખું કરી દઈશું આપણે। હવે આપણે કુકરમાં બનાવવાના છીએ, તો મેં કુકર લીધું છે, નીચે પાણી એડ કરી કોટલો મૂકી અને આ રીતે ડીશ મૂકી છે। મારો કોટલો મોટો છે એટલે મેં ડીશ મૂકી છે, તમે એમને પણ મૂકી શકો કોટલા ઉપર જ। પાણી થોડું જ એડ કરવાનું, પછી આ રીતે આપણે તપેલી મૂકી દઈશું। હવે એના ઉપર આપણે આ રીતનું સીબું આવે એને આપણે કપડામાં વેટી દઈશું અને આપણે મૂકી આ રીતે કપડું મૂકીશું, એટલે આપણું અંદર પાણી લાપસીમાં પડે નહીં। હવે ઢાંકણ ઢાંકી અને આને આપણે 4 સીટી વગાડી લઈશું। આ રીતે ઢાંકણ ઢાંકી દીધું છે, હવે 4 વિસલ કરી દઈશું। તો હવે આપણે 4 વિસલ કરી દીધી છે અને પ્રેશર પણ નીકળી ગયું છે। હવે આપણે કુકર ખોલીને ચેક કરી લઈશું। થોડું ઠંડુ થવા દેવાનું, નહીં તો અંદર આ રીતે પ્લેટ કાઢતા દાજ જ જવાશે। તો લાપસીની તપેલી આપણે હવે કાઢી લઈશું। હવે એને આપણે એક મોટી પ્લેટમાં લઈ લઈશું। તમે જોશો કે તો એમ કહેશો કે આ તો ક્યાં ખુલ્લી થઈ છે, પણ હજી એની આગળની પ્રોસેસ બાકી છે। તો આ રીતે આપણે પ્લેટમાં લઈ લઈશું। તમારે ખોલવાની આ રીતની ના થઈ હોય તો તમારે ફરી પાછી એકાદ વિસલ વગાડી લેવાની। જો ઘઉં જૂના હશે તો આ રીતે પાણી આટલું ચાલી જશે, જો વધઘટ પાણી થાય તો તમારે 1 વિસલ વધારે વગાડી દેવાની। હવે આને આપણે થોડી ઠંડી થવા દઈશું અને આ રીતે હાથથી થોડી આપણે ભાગી લઈશું। હજી ગરમ છે, થોડી ઠંડી થાય પછી આ રીતનું ગ્લાસ લેવાનું, આ રીતે ધારવાળું, કોઈ વાટકી હોય તો બી ચાલે, પછી એને આ રીતે આપણે આ રીતે ભાગી લઈશું। ગરમ છે એટલે હાથોથી દજાશે, રાતે ભાગીશું તો સરસ છૂટી પણ થઈ જશે
તો હવે થોડી ઠંડી થઈ ગઈ છે, આપણે આ રીતે હાથથી મસળી લઈશું. સરસ ફૂલી થઈ જ જાય છે, ગ્લાસ વડે જ આ રીતે સરસ ફૂલી થઈ જાય છે. અને ક્યાંક તમારે એવું લાગે તો આ રીતે હાથ વડે કરી દેવાની. એકદમ આપણી છૂટી છૂટી લાપસી તૈયાર થઈ ગઈ છે. હવે આને આપણે એક બાઉલમાં લઈ લઈશું. તો એકદમ સરસ આપણી છૂટી છૂટી લાપસી તૈયાર થઈ ગઈ છે. મેં એક બાઉલમાં લઈ લીધી છે. હવે તમારે થોડું આપણે ઉપરથી ઘી એડ કરીશું. ઓપ્શનલ છે, તમે નહીં એડ કરો તો બી આ લાપસી સરસ ઘી ઓછા ઘીમાં તૈયાર થઈ જાય છે. તો તૈયાર છે આપણી કુકરમાં બનેલી ગોળવાળી એકદમ છૂટી છૂટી ટ્રેડિશનલ લાપસી. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આવા નવા વિડીયો સાથે. ધન્યવાદ.